હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ। આજે હું તમારી સામે શેર કરવાની છું એકદમ ટેસ્ટી અને હેલ્ધી સુરતની ફેમસ સુરતી ઘારીની રેસીપી। તો ગુજરાતી મીઠાઈ ઘારી સ્વાદમાં સુપર ટેસ્ટી અને બનાવવી ખૂબ જ સહેલી છે। તો દિવાળી પર મીઠાઈ માટે સુરતની ફેમસ સુરતી ઘારી સુરતમાં ખૂબ જ ફેમસ છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને સાથે સાથે હેલ્ધી પણ છે। જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ ઘંટડી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે। તો ચલો આપણે એકદમ હેલ્ધી અને ટેસ્ટી સુરતી ઘારી બનાવવાનું સ્ટાર્ટ કરીએ। સૌથી પહેલાં સુરતી ઘારી બનાવવા માટે આપણે 100 ગ્રામ માવો લેશું। તેને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર શેકી લેશું। આ માવો મેં ઘરે બનાવેલો છે। તો માવામાંથી ઘી છૂટું પડવા લાગે અને સરસ સુગંધ આવે તેટલો જ માવો શેકવાનો છે, તેને બહુ શેકવાનો નથી। માવો સરસ શેકાઈ ગયો છે તો તેને ઠંડો થવા માટે સાઈડ પર રાખી દઈએ। હવે આપણે 1/4 કપ પિસ્તાનો મિક્સરમાં દરદરો પાવડર તૈયાર કરી લઈએ। આ રીતના મિક્સરને ચાલુ બંધ કરીને પાવડર તૈયાર કરી લઈશું। પિસ્તાનો પાવડર તૈયાર થઈ ગયો છે તો તેને આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ અને તેમાં જ આપણે 1/4 કપ બદામનો પાવડર તૈયાર કરી લઈએ। હવે આપણે માવો શેક્યો તો તે જ કઢાઈમાં 1 ટેબલ સ્પૂન ઘી નાખીને 2 ટેબલ સ્પૂન ચણાનો લોટ શેકી લઈએ। ચણાનો લોટ સરસ શેકાઈ ગયો છે, સુગંધ સરસ આવવા લાગી છે તો તેમાં આપણે 1/4 કપ બદામનો પાવડર નાખીશું। સાથે 1/4 કપ પિસ્તાના પાવડરને 1 મિનિટ શેકી લઈએ એટલે તેનો સ્વાદ પણ વધી જશે અને સુગંધ પણ સરસ આવશે। ચણાનો લોટ બદામ પિસ્તા માવામાં ઉમેરી દઈએ। ચપટી કેસરને 1 ચમચી દૂધમાં પલાળ્યું છે તે નાખીશું અને ચપટી ઇલાયચી પાવડર નાખીશું અને બધું સારી રીતના હાથથી મિક્સ કરી લઈએ। બધું સારી રીતના મિક્સ થઈ ગયું છે તો આને ઠંડુ થવા રાખી દઈશું। ગરમમાં ખાંડ ઉમેરવાની નથી। 1 કપ મેંદો લેશું। મેંદાને મેં ચાળીને લીધો છે। તેમાં 2 ટેબલ સ્પૂન ઘીનું મોણ નાખીશું। ઘીને મેંદામાં સારી રીતના મિક્સ કરી દઈએ અને મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે। તમને ઘી ઓછું લાગે તો ફરી મોણ માટે ઘી નાખવાનું। આ રીતના મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે। થોડું પાણી નાખતા જઈશું અને પૂરી જેવો લોટ તૈયાર કરી લઈએ। તો લોટને થોડોક મસળી લઈએ। હવે ઢાંકીને અડધી કલાકનો રેસ્ટ આપીએ। તો મિક્સર ઠંડુ થઈ ગયું છે તો તેમાં 1/4 કપ દળેલી ખાંડ ઉમેરીશું। ખાંડ તમે તમારા સ્વાદ પ્રમાણે નાખી શકો છો। ખાંડને સારી રીતના મિક્સ કરી લઈએ। તો એકદમ કલરફુલ અને ફ્લેવરફુલ ઘારી માટેનું મિક્સર તૈયાર થઈ ગયું છે।
હવે આપણે ઘારી બનાવવા માટે મિક્સરનો શેપ આપી દઈ. તો અહીંયા મેં સૌથી નાનો કપ લીધો છે. તમે ઘરમાં રહેલ કોઈ પણ નાની કટોરી લઈ શકો છો. તો કપમાં મિક્સરને ભરીને આ રીતના દબાવીશું. કપને આખો નથી ભરવાનો, થોડોક આ રીતના અધૂરો રાખીને ભરીશું. આ રીતના ભરીને હવે કાઢી લઈશું. તો સરસ શેપ બનાવીને તૈયાર કરીશું. બધા મિક્સરમાંથી આપણે આ રીતના શેપ આપીને તૈયાર કરી લઈશું. અડધી કલાક થઈ ગઈ છે અને મેંદો આપણો સરસ સેટ થઈ ગયો છે. તો લોટને થોડોક મસળી લઈએ. હવે આપણે નાના નાના લુવા તૈયાર કરી લઈએ. તો આ રીતના આપણે બધા લુવા તૈયાર કરી લઈએ. હવે આપણે લુવામાંથી સરસ પતલી નાની પૂરી જેવી વણી લઈએ. આ રીતના આછી પૂરી વણીને તેને ઉલટાવી લઈશું. તેમાં એક લુવાને રાખી દઈશું અને પૂરીને બધી બાજુથી ભેગી કરીને આ રીતના બંધ કરી દઈશું. ને વધારાનો લોટ હોય તે લઈ લઈએ. પછી તેને થોડોક હળવા હાથે દબાવી દેશું. તો ઘારી તૈયાર થઈ ગઈ છે. આ રીતના આપણે બીજી પૂરી પણ વણી લઈએ. તો બીજી પણ ઘારી આ રીતના આપણે તૈયાર કરી લઈએ. ઘારીને તળવા માટે મેં પહેલાં જ ઘી ગરમ મૂકી દીધું હતું. તો ચેક કરી લઈએ. તો ઘી ગરમ થઈ ગયું છે. ઘીને વધારે ગરમ નથી કરવાનું, મીડિયમ કરવાનું છે. અને ગેસની ફ્લેમને આપણે લો મીડિયમ રાખીશું. તો ગરમ ઘીમાં ઘારીને તળવા નાખીશું. નીચેનો ભાગ નીચે રાખીને આ રીતના ઘીને આપણે ઘારી ઉપર કરીશું. હવે સાઈડ ચેન્જ કરી લઈ. તો લાઇટ ગોલ્ડન થઈ ગઈ છે. ઘારીને બહુ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળવાની નથી. લાઇટ ગોલ્ડન થાય ત્યાં સુધી તળવાની છે. તો બધી ઘારીને આ રીતના તળીને તૈયાર કરી લેશું. તમારે ઘારીને તેલમાં તળવી હોય તો તેલમાં પણ તળી શકો છો, પણ ઘીમાં તળવાથી ઘારીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ઘારીને તળવામાં 1.5 થી 2 મિનિટ જેવો સમય લાગે છે. ઘારી બંને બાજુ લાઇટ ગોલ્ડન થઈ ગઈ છે. તો તેને આપણે પ્લેટમાં લઈ લઈએ અને ઠંડી થવા માટે રાખી દઈએ. બધી ઘારી સરસ રીતના તળાઈ ગઈ છે. તો હવે તેને આપણે ઠંડી થવા રાખી દઈએ. એક બાઉલમાં 3 ટેબલસ્પૂન ઘી લેશું. ઘી આ રીતના અધૂરું જામેલું હોય તેવું લેવાનું છે. તેમાં 1/4 કપ દળેલી ખાંડ ઘીમાં ઉમેરીને સારી રીતના મિક્સ કરી લઈએ. ઘી અને ખાંડનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે.
તો આ રીતના ઘારીને પકડીને કોટ કરી લઈએ. થોડું થોડું સાઈડ ઉપર પણ લગાડી દઈએ આ રીતના. આ રીતના બીજી ઘારીને પણ આપણે કોટ કરી લઈએ. જો તમને ગળ્યું ઓછું પસંદ હોય તો ખાંડ અને ઘીનું કોટિંગ ઓછું કરવાનું. જો તમને ગળપણ ઓછું પસંદ હોય તો આ રીતના એક સાઈડ ખાંડ અને ઘીનું કોટિંગ કરવાનું. હવે પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે સુરતી ઘારી. બહુ જ ટેસ્ટી બની છે. તો તેને અડધી કલાક ફ્રીજમાં રાખી દઈશું, એટલે ઘી અને ખાંડનું કોટિંગ સરસ થઈ જાય પછી આપણે સર્વ કરીશું. ઘારીને અડધી કલાક ફ્રીજમાં રાખી હતી તો ઘારી સરસ સેટ થઈ ગઈ છે. તો તેને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ઘારીને હું તમને ખોલીને બતાવું. તો ચલો, એકદમ હેલ્ધી અને ટેસ્ટી સુરતી ઘારી ખાવા માટે તૈયાર છે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. બાય. જય શ્રી કૃષ્ણ.